Hello friends, welcome to online lecture series. I am Prakash Virja and now the start of question number 7 work energy theorem. તો આપણે જે કાર્ય કર્યું છે એના એનર્જી સ્વરૂપનું આપણે શું થિયરમ મતલબ કે ઇક્વેશન મેળવવાનું છે કે કેટલી એનર્જી હોય તો કેટલું કાર્ય કહેવાય એના ઉપરથી આપણે એનું ઇક્વેશન મેળવવાનું છે વર્ક એનર્જી થિયરમ. સપોઝ અ બોડી ઓફ માસ એમ રેડી કોઈ એક પદાર્થનું દળ શું છે એમ છે કવર્સ અ ડિસ્ટન્સ ડી કે ડી જેટલું સ્થળાંતર કરે છે વિથ એક્સેલરેશન એ એટલે કે એ જેટલા પ્રવેગથી એમ દળ ધરાવતી વસ્તુ ડી જેટલું સ્થળાંતર કરે છે એ ઇન ધ ડાયરેક્શન ઓફ ધ અપ્લાઇડ ફોર્સ એફ એટલે કે જે દિશામાં એફ બળ લગાડો છો એ દિશામાં. તો ન્યૂટન સેકન્ડ લો શું થશે એફ ઇઝ ઇક્વલ ટુ એમ ઇન્ટુ એ એટલે કે એમ એ થશે. ઇક્વેશન નંબર 1. સપોઝ ધ સ્પીડ ઓફ ધ બોડી ઇન્ક્રીઝ ફ્રોમ V1 ટુ V2. હવે જે પદાર્થ છે એનો વેગ છે V1થી વધીને ઇન્ક્રીઝ એટલે શું થાય વધવું છે V1થી વધીને શેમાં જાય છે V2માં જાય છે એઝ ઇટ કવર્સ ધ ડિસ્ટન્સ ડી. ઓકે, તો therefore by using the equation of motion with constant acceleration we have. તો આપણી પાસે ગતિ માટેના 3 ઇક્વેશનો હતા. ગડી ક્યાં ક્યાં હતા? તો એમાંથી આપણે આ ત્રીજા નંબરનું ઇક્વેશન આપણે V0 બરાબર V પ્લસ AT જે પેલું હતું તો V ઇઝ ઇક્વલ ટુ V0 AT, પછી હતું S ઇઝ ઇક્વલ ટુ 1/2 AT સ્ક્વેર વાળું હતું, પછી હતું V0 સ્ક્વેર માઇનસ V સ્ક્વેર ઇક્વલ ટુ 2AS. તો બધું એસની જગ્યાએ ડિસ્પ્લેસમેન્ટ ડી છે. તો આવા ઇક્વેશનો જે આવી ગયા હતા 10મા ધોરણમાં પણ આવતા, 9મા ધોરણમાં પણ આવતા અને સાયન્સમાં પણ આવતા. ઓકે, તો એને આધારે આ ત્રીજું ઇક્વેશન આપણે ગતિનું લેવાનું છે કે A ઇઝ ઇક્વલ ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર. V2 એટલે કે ઇનિશિયલ વેલોસિટી અને V1 ઇઝ અ સ્ટાર્ટિંગ વેલોસિટી મતલબ કે પ્રારંભિક વેલોસિટી કેટલી છે V1 છે ઇનિશિયલ એન્ડ V2 એટલે ફાઇનલ વેલોસિટી તો V2 છે. તો અંતિમ માઇનસ પ્રારંભિકના છેદમાં ડિસ્પ્લેસમેન્ટ 2D. તો A ઇઝ ઇક્વલ ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર અપોન 2A. આવું ઇક્વેશન હતું. આ 2D અહીંયા તો મતલબ કે 2D અહીંયા જાઓ તો 2AS થઈ જશે. તો આ રીતે ઇક્વેશન બનશે 2AD અથવા 2AS ઇઝ ઇક્વલ ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર. એની ઉપરથી આ ઇક્વેશન લીધું છે. હવે અહીં એ છે એની વેલ્યુ આપણને અહીંયા મળી છે. એની વેલ્યુ મળી છે તો ઇક્વેશન નંબર 1માં મૂકી દો. એની જગ્યાએ અહીંયા જે તમે એ દેખાય છે એની જગ્યાએ આ એ મૂકવાના છે. તો F ઇઝ ઇક્વલ ટુ એમ એ તો એમ ના મને એની જગ્યાએ શું છે V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર અપોન 2D. ઓકે, હવે જે એફ મળ્યા છે એની વેલ્યુ ક્યાં મૂકવાની છે? વર્ક એનર્જી થિયરમનું આપણે જે ઇક્વેશન મેળવતા વર્કનું ઇક્વેશન શું થશે W ઇઝ ઇક્વલ ટુ F ઇન્ટુ ટી. તો અહીંયા આપણે એફ મળી ગયા છે. એફ ઇઝ ઇક્વલ ટુ શું મળી ગયા છે એમ ઇન્ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર અપોન 2D. તો મૂકી દો FD જગ્યાએ એમ ઇન્ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર અપોન 2D અને ઇન્ટુ ડી તો હતા જ F ઇન્ટુ ડીના જે ડી છે અહીંયા હતા જ. ઓકે, તો W બરાબર શું મળ્યું છે? હવે તમે ડી કેન્સલ કરી નાખો છો. આ ડી છે અને આ ડી છે, આર ધ કેન્સલ. ઓકે, તો 1 છે એમ ઇન્ટુ V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર અપોન 2. તો 1/2 એમ મળ્યા છે તો બંનેને ગુણી દો. એમ એ બંનેને મલ્ટીપ્લાઇડ છે ને 2 છે બંને ડિવાઇડેડ છે તો બંને અલગ અલગ કરી નાખો. તો 1/2 એમ V2 સ્ક્વેર માઇનસ 1/2 એમ V1 સ્ક્વેર. W ઇઝ ઇક્વલ ટુ મળ્યા છે. તો હવે જે આ ઇક્વેશન મળ્યું છે શેનું મળ્યું છે આગળ આપણે આવી ગયું છે જે ઇક્વેશન છે 1/m V2 સ્ક્વેર અથવા 1/m V1 સ્ક્વેર. આ ઇક્વેશન છે ને છે તો કે કાઇનેટિક એનર્જીને આપણે જોયા હતા 1/2 mv સ્ક્વેર. પણ આ 2 છે તો એને K2 કહેશું અને 1 છે તો K1 કહેશું. હિયર ઇનિશિયલ કાઇનેટિક એનર્જી મતલબ કે પ્રારંભિક કાઇનેટિક એનર્જી K1 ઇઝ ઇક્વલ ટુ શું છે 1/2 m V1 સ્ક્વેર છે અને ફાઇનલ કાઇનેટિક એનર્જી એટલે કે અંતિમ જે ગતિ ઉર્જા છે એ કેટલી છે
K2 ઇઝ ઇક્વલ ટુ 1/2 mv2 સ્ક્વેર. તો મૂકી દો કિંમત 1/2 mv2 જગ્યાએ K2 મૂકો તો W ઇઝ ઇક્વલ ટુ K2 અને 1/2 m1 સ્ક્વેરની જગ્યાએ મૂકો K1 તો W ઇઝ ઇક્વલ ટુ K2 માઇનસ K1. ઇક્વેશન નંબર 6. ઇક્વેશન નંબર 6 ઇઝ નોન એઝ અ વર્ક એનર્જી થિયરમ. વર્ક એનર્જી થિયરમ એટલે શું છે કે પદાર્થના ગતિ ઉર્જામાં થતો ફેરફાર કેટલો હશે તો કે કાર્ય કર્યા જેટલો હશે તો કાર્ય કેટલું હશે કે એમાં ગતિ ઉર્જામાં થતો ફેરફાર. ઓકે, તો વર્ક ડન ઓન બોડી ઇઝ ઇક્વલ ટુ ધ ચેન્જ ઇન કાઇનેટિક એનર્જી ઓફ ધ બોડી. કે વર્ક છે એ કેટલું હશે કે પદાર્થમાં થતા ગતિ ઉર્જાના ફેરફારના સમપ્રમાણમાં હોય છે. રેડી? તો W ઇઝ ઇક્વલ ટુ K2 માઇનસ K1. ધીસ થિયરમ હોલ્ડ ગુડ ફોર ધ બોથ પોઝિટિવ એન્ડ નેગેટિવ વર્ક. બંને માટે હોઈ શકે. માનો કે અંતિમ વેગ છે એ પ્રારંભિક વેગ કરતાં વધારે હશે તો પોઝિટિવ વર્ક આવશે, પરંતુ ઝાઝી ગતિમાંથી ઓછી ગતિમાં જશે, મતલબ કે અંતિમ વેગ છે થોડોક નાનો છે અને પ્રારંભિક વેગ થોડોક વધારે હતો તો તમારું કેવું વર્ક આવશે? નેગેટિવ. મતલબ કે વેગમાં ઘટાડો આવે તો નેગેટિવ વર્ક હોય, વેગમાં વધારો આવે તો પોઝિટિવ વર્ક હોય. ઓકે, તો આ છે વર્ક એનર્જી થિયરમ. રેડી? ન્યૂટનનો સેકન્ડ લોનો ઉપયોગ કર્યો છે, એની ઉપરથી એ નું પ્રવેગનું સૂત્ર મેળવ્યું છે, એની ઉપરથી આપણે એફ મેળવવાની. એ ઇક્વેશન છે આપણે વર્કના ઇક્વેશન એફ ઇન્ટુ ડીમાં મેળવવા, એટલે કાઇનેટિક એનર્જીના ઇક્વેશનો મળી ગયા. તો ચેન્જેબલ કાઇનેટિક એનર્જી આપણે લીધી હતી કે K2 માઇનસ K1 તફાવત લીધો હતો આપણે, તો એની ઉપરથી આપણે વર્ક એનર્જી થિયરમનું ઇક્વેશન W ઇઝ ઇક્વલ ટુ K2 માઇનસ K1 આવ્યા હતા. એની ઉપરથી આપણે સ્ટેટમેન્ટ જોયું. ઓકે, ધ વર્ક ડન ઓન અ બોડી ઇઝ ઇક્વલ ટુ ધ ચેન્જ ઇન ધ કાઇનેટિક એનર્જી. તો આ છે આપણો વર્ક એનર્જી થિયરમ નામનો ક્વેશ્ચન. હવે આપણે જોઈએ એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8. કેલ્ક્યુલેશન ઓફ વર્ક ડન બાય સ્પ્રિંગ ફોર્સ. જે આપણે આ વર્ક ડન કાર્ય કર્યું છે એની ગણતરી કરવાની છે. કેના દ્વારા? કે સ્પ્રિંગના ફોર્સ દ્વારા, સ્પ્રિંગના બળ દ્વારા. આપણે જે બળનું કેટલું બળ કર્યું છે કે કેટલું બળ દ્વારા કાર્ય છે તો એની ગણતરી કરવાની છે. તો સપોઝ આપણે એક સ્પ્રિંગ છે તો દ્રઢ આધાર સાથે બાંધેલી છે. તમે જોઈ શકશો કે દ્રઢ આધાર સાથે બાંધેલી છે અને એક છેડો કેવો છે? ફ્રીલી મૂવ કરી શકે, આ દિશામાં અથવા આ દિશામાં મૂવ કરી શકે એ રીતે રાખેલી છે. ઓકે, હવે તમે જોઈ શકો કે હવે એ સ્પ્રિંગને શું કર્યા છે? ખેંચીને આ દિશા તરફ ખેંચવામાં આવી છે. રેડી? એટલે સ્પ્રિંગની શું થયું? લેન્થમાં વધારો થયો. મતલબ કે જે બોક્સ હતું એ બોક્સના સ્થાનાંતરમાં શું થયો છે? વધારો થયો. કે સપોઝ આ એક્સ બરાબર શું લખ્યા છે? તમે જોઈ શકશો કે એક્સ બરાબર શું લખ્યા છે કે એક્સ બરાબર 0 ડિસ્પ્લેસમેન્ટ છે. હવે તમે જો એક્સ બરાબર કેટલું ડિસ્પ્લેસમેન્ટ છે? એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ ડિસ્પ્લેસમેન્ટ છે. રેડી? મતલબ કે તમે જે સ્પ્રિંગને ખેંચો છો તે આ દિશામાં તમે બળ લગાડો છો એટલે સ્પ્રિંગનું ડિસ્પ્લેસમેન્ટ શું થાય છે? વધે છે. ઓકે, સ્પ્રિંગનું ડિસ્પ્લેસમેન્ટ વધ્યું છે તો આપણે ડિસ્પ્લેસમેન્ટને શેમાં લીધા છે? એક્સ ડિસ્પ્લેસમેન્ટમાં લીધા છે. બળની દિશા આ છે, ડિસ્પ્લેસમેન્ટની દિશા પણ આ છે, તો તે આપણે વર્ક કેવું કહેવાય? પોઝિટિવ વર્ક છે એમ કહી શકાય. નાવ કન્સિડર એન ઇલાસ્ટિક સ્પ્રિંગ ઓફ વિચ વન એન્ડ ઇઝ અ ફિક્સ્ડ. જે સ્પ્રિંગનો છે એક છેડો કેવો છે? ફિક્સ રીતે બાંધેલો છે. ટુ અ રિઝિડ સપોર્ટ, કે દ્રઢ આધાર સાથે બાંધેલો છે. બોડી ઓફ માસ એમ ઇઝ અટેચ ટુ ધ ફોર્સ એન્ડ. કે કોઈ બીજો છેડા છે એન્ડ બીજી સ્પ્રિંગનો, એટલે એ જ સ્પ્રિંગનો બીજો છેડો છે એના સાથે કંઈક માસ દળ ધરાવતો કંઈક પદાર્થ બાંધેલો છે જે ફ્રી રીતે આગળ પાછળ ઘૂમી શકે એ રીતે. સપોઝ ધ બોડી લાય ઓન અ પરફેક્ટલી ફ્રિક્શનલેસ હોરિઝોન્ટલ સરફેસ. જે આ સરફેસ આપણે નીચે સ્પ્રિંગ નીચે આપેલી છે કેવી છે? મતલબ કે હોરિઝોન્ટલ તમે સરફેસ લઈ લ્યો છો તો આ સરફેસ કેવી છે? એકદમ ફ્રી રીતે ઘૂમી શકે, મતલબ કે ફ્રિક્શનલેસ, ઘર્ષણ મુક્ત સપાટી છે. ઓકે, જેથી સ્પ્રિંગમાં બળ છે એ વપરાય નહીં. ખોટું ફ્રિક્શન બળને કારણે શું થાય? વેસ્ટ બળ ન જાય, એટલા માટે ફ્રિક્શનલેસ સપાટી લેવાની છે. ટેક એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 એઝ ધ પોઝિશન વેન સ્પ્રિંગ ઇઝ અ અનસ્ટેચેડ. નાવ ઇફ સ્પ્રિંગ ઇઝ અ સ્ટેચેડ થ્રુ અ ડિસ્ટન્સ એક્સ બાય અપ્લાઇંગ અ ફોર્સ ઓન ધ બોડી. હવે સપોઝ એક્સ છે 0 ડિસ્પ્લેસમેન્ટ છે ત્યારે તમે સ્પ્રિંગને ખેંચેલી છે નહીં, એટલે મતલબ કે સ્થાનાંતર કેવું છે? એક્સ બરાબર 0 છે. હવે તમે સ્પ્રિંગને ખેંચો છો
એટલે સ્પ્રિંગ કેટલી લાંબી થઈ, બોક્સ કેટલું ખેંચ્યું તો કે x બરાબર x જેટલું ડિસ્પ્લેસમેન્ટ કર્યું છે. હવે સ્પ્રિંગ કેવી છે, ખેંચાયેલી છે. તો ધ ફોર્સ ટ્રાઇંગ ટુ બ્રિંગ ધ સ્પ્રિંગ બેક ટુ ઇટ્સ ઓરિજિનલ પોઝિશન ઇઝ કોલ્ડ રિસ્ટોરિંગ ફોર્સ. હવે જે તમે બળ દ્વારા જે સ્પ્રિંગને ખેંચી છે, ત્યારબાદ સ્પ્રિંગ છે એ તમારા હાથ ઉપર પાછું બળ લગાડશે. કેવું બળ? જે પોતાની મૂળ દિશા તરફ જવા માટેનું. જો સ્પ્રિંગને દબાવ્યા છે તો પહેલાં જેવી મોટી થવા માટે પ્રયત્ન કરશે. તમે સ્પ્રિંગને ખેંચી છે તો પહેલાં જેટલી નાની થવા માટે પ્રયત્ન કરશે. તો જે આ પ્રયત્ન કરે છે એ બળને આપણે શું કહેવાય? રિસ્ટોરિંગ ફોર્સ. ફરી પાછું પુનઃસ્થાપિત થવા માટેનું બળ, જેને શું કહેવાય છે? રિસ્ટોરિંગ ફોર્સ. તો આ યાદ રાખજો, રિસ્ટોરિંગ ફોર્સની ડેફિનેશન છે. રિસ્ટોરિંગ ફોર્સ માટેની ડેફિનેશન કે ધ ફોર્સ એક્ટિંગ બ્રિંગ ધ સ્પ્રિંગ બેક ટુ ઇટ્સ ઓરિજિનલ પોઝિશન ઇઝ કોલ્ડ રિસ્ટોરિંગ ફોર્સ. અકોર્ડિંગ ટુ હુક્સ લો, ધ રિસ્ટોરિંગ ફોર્સ F proportional to x or F is equal to minus kx. ઓકે, તો હુક્સના લો અનુસાર જે બળ છે હંમેશા કે સ્પ્રિંગનું બળ છે હંમેશા આપણે બળની વિરુદ્ધ દિશામાં લાગતો હોવા છે આપણે માઇનસ સાઇન લેવો પડશે. બિકોઝ ઓફ ડાયમેન્શન આર ધ ઓપોઝિટ ડાયરેક્શન. ઓકે, મતલબ કે સ્થાનાંતરની અને બળની દિશા વિરુદ્ધ હોવાથી આપણે કેવી સાઇન લેવાનું છે? માઇનસ સાઇન લેવાનું છે. વેર કે ઇઝ કોલ્ડ સ્પ્રિંગ કોન્સ્ટન્ટ. ધ નેગેટિવ સાઇન ઇન્ડિકેટ ધ રિસ્ટોરિંગ ફોર્સ ઓપોઝ ધ ડિસ્પ્લેસમેન્ટ. કે રિસ્ટોરિંગ ફોર્સ છે ડિસ્પ્લેસમેન્ટ સ્થાનાંતરને હંમેશા કેવું લાગે છે? વિરુદ્ધ દિશામાં લાગતું હોવાથી. Therefore, small amount of work done in increasing the length of spring by dx. હવે આપણે જે સ્પ્રિંગને ખેંચીએ છીએ એટલે સ્પ્રિંગ છે પોતાની ઉપર કંઈક કાર્ય કરશે. મતલબ કે રિસ્ટોરિંગ જે બળ લાગ્યું છે એના દ્વારા કંઈક બીજું કાર્ય, બીજી દિશામાં સ્થાનાંતર અને બીજી દિશામાં બળ લગાડશે. તો આને આપણે સ્મોલ વર્ક કર્યું છે એવું સપોઝ ધારે તો dw ઇઝ ઇક્વલ ટુ માઇનસ એફ ઇન્ટુ ડીએક્સ સ્મોલ ડિસ્ટન્સ માટે. હવે એફ શું છે? માઇનસ kx છે. તો f ઇઝ ઇક્વલ ટુ માઇનસ kx ને માઇનસ f ઇઝ ઇક્વલ ટુ પ્લસ kx. તો kx ઇઝ ઇક્વલ ટુ dx. નાવ ટોટલ વર્ક ડન ઇઝ ડિસ્પ્લેસમેન્ટ x ઇઝ ઇક્વલ ટુ 0 ટુ x ઇઝ ઇક્વલ ટુ x એન્ડ અપ્લાઇંગ ઇન્ટિગ્રેશન. હવે ઇન્ટિગ્રેશન લગાડીને આપણે ટોટલ જે વર્ક છે એ લેવાનું છે. તો dw ઇન્ટિગ્રેશન કરવાથી શું થઈ જશે? dw ઇન્ટિગ્રેશન કરો તો w થઈ જશે. પછી kx dxનું ઇન્ટિગ્રેશન કરી નાખો તો 0 થી x નું ઇન્ટિગ્રેશન kx dx થઈ જાય. હવે k કેવા છે? અહીં સ્પ્રિંગ કોન્સ્ટન્ટ હોવાથી તમે લઈ લો 12. તો w ઇઝ ઇક્વલ ટુ કે 12 લઈ લીધા. x નું ઇન્ટિગ્રેશન x ની સાપેક્ષે શું થાય? x²/2. અપર લિમિટ અને લોઅર લિમિટ લગાડી દો તો અપર લિમિટ x² છે અને લોઅર લિમિટ 0 છે તો 0 આવશે. તો શું થશે? kx²/2 એટલે કે 1/2 kx² મળી ગયું છે. તો આ છે સ્પ્રિંગ દ્વારા લાગતું બળ દ્વારા જે થતું કાર્ય છે આ છે w ઇઝ ઇક્વલ ટુ 1/2 kx². ધીસ ઇઝ અ વર્ક ઇઝ અ સ્ટોર્ડ ઇન સ્પ્રિંગ એટ પોટેન્શિયલ એનર્જી સ્થિતિ ઉર્જા ઓફ સ્પ્રિંગ. કે જે આ વર્ક છે એ કેના દ્વારા સંગ્રહાયેલું હોય છે? કે સ્પ્રિંગમાં રહેલી સ્થિતિ ઉર્જાને કારણે રહેલું હોય છે. મતલબ કે સ્થિર સ્થિતિમાં રહેવા માટે પ્રયત્ન કરે છે કે પહેલાં જેવું મૂળ અવસ્થા સ્થિર સ્થિતિમાં લેવા માટે. એટલે આ બળને તમે પોટેન્શિયલ એનર્જી પણ કહી શકો. આપણે જોવાની પોટેન્શિયલ એનર્જી એટલે સ્થિતિ ઉર્જા અને કાઇનેટિક એનર્જી એટલે ગતિ ઉર્જા. સ્પ્રિંગમાં શું હશે? કાઇનેટિક એનર્જી તમે નહીં હોય. પોટેન્શિયલ એનર્જી એટલે ટોટલ વર્ક કયો તોય ભલે, ટોટલ એનર્જી કયો તોય ભલે અને સ્થિતિ ઉર્જા કયો તોય ભલે, બધું એક જ થશે. તો 1/2 kx². ઓકે, તો આ રીતે આપણે કેલ્ક્યુલસ ઓફ વર્ક ડન ઓફ બાય સ્પ્રિંગ અથવા કે સ્પ્રિંગમાં તમારે જે વર્ક થતું હતું w ઇઝ ઇક્વલ ટુ 1/2 kx² અને ટોટલ વર્ક ડન માટેનું આપણે ઇક્વેશન જોયું w ઇઝ ઇક્વલ ટુ k2 માઇનસ k1 એટલે કે ગતિ ઉર્જામાં થતા ફેરફારને કારણે જ વર્ક થાય છે. ઓકે, અથવા વર્ક કેટલું થયું કહેવાય કે એમાં થતો ગતિ ઉર્જામાં થતો ફેરફાર. પછી આપણે જોયું સ્પ્રિંગ કોન્સ્ટન્ટ દ્વારા સ્પ્રિંગ દ્વારા લાગતું બળ અને એના દ્વારા થતું કાર્ય. તો w ઇઝ ઇક્વલ ટુ 1/2 kx². તો આજના આપણે આ બે ક્વેશ્ચનો પૂરા થયા. ત્યાર પછી આવતા લેક્ચરમાં કન્ઝર્વેટિવ એન્ડ નોન કન્ઝર્વેટિવ બળ વિશે આપણે જોશું. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.